મતી આપજો પણ ભૂલિયા અગસર મારી બતાવજો ઓ મારી ગુણગાન તમારા દિન પણ ભૂલિયા મારી ગુણલા ગાવ દિન મારા દુખિયા મારા દુખિયા જાયા પોતીની મારી માં પોતરીના એ વસકાની પડેલ પાણીયું આજ ડુબડી બસતી ખરેખર મિત્રો સમય ગયો આજે પોણા ત્રણ વર્ષ થયા માતાજીના દર્શન કરવાના પણ જેદુથી અમારે અમરસિંહ બાબા આ માળો મેલી અને એને વિદાય લીધી ને આ વસ્તી આમ તો ભાંગી ગઈ હતી અંદરથી આમ હારી ગઈ હતી મળે કારણ કે આમાં હવે પાઘડિયું વાળા તો બીજા કોઈ છે નહીં કારણ કે પટિયાર હોય હુવા દરજાનો માણા હોય એક વસ્તીનું સસર હોય છે લાય તંતન વર્ષના વાણા વીતી ગયા અઢી તંતન વર્ષથી આ વસ્તી હૈયામાં જગતને નતા આહુડા બતાવતા એના હૈયા રોતા હતા મળે આજ વસતી ના આહુડા જોઈ મારા દાદા માલાની ગરીબી નો હિસાબ અમારા દિલિયા તને ઓરતો હતો મારી રામ લક્ષ્મણની જોડી તૂટી ગઈ આ વિનોદીઓ નહીં તને અમરસિંહો દીધો છે મારી વસ્તી મારો અમરસિંહો માનજો અને આ જગ્યા માથે મારા માલાની ગરીબી
અને કદાચ મારી ગંગીની વસ્તી એક માળાના મોતીડા થઈ અને મને પોતળીની દીવી હામો મને દાદા માલાની દીવી હામો તાર રાખે અને જગતમાં જો તાર તૂટવા દઉં આમળે નજર માઇન આમાં હવે પાઘડી વાળા કોઈ નથી અમારા બાપ ગંજીના પહોળા નો ધારા છે મારા બાપ માલાની દેવી માયા મિલતી નહીં મારા દિલિયા મારા વિનોદિયા એ આજ મારી વસ્તીનો મહેમાન બનીશો મારી વસ્તીનો કણુકો ખાવા આવીશો આમળે આમળે જમવા તો ઉતરીશો ગરીબનો મોંઘો મહેમાન તો બનીશો પણ આમાં તારી વસ્તી આમ તો અમુક રોવે છે આમાં કેટલાય દુખિયા જાણવા છે મારા બાપ માલેની દીવી જોઈતી હો આમળે થોડુંક અમને દેખાવા દો તો અમે કઈક બે શબ્દ બોલી શકીએ
રોતા રાખતી આહુડા પાળવા હેલા છે પણ આહુડા પીવા આગ્રહ છે અતારી વસ્તીની માલીબા મુક દુખિયા જાળવા મે મિલકા દેખી છી ગરીબા પોતરી ની દીવી તને કાઈ નથી થતું નજર બાંધ તો તમારે મનની કરતી પાછી પડું તો મને પોતરી ની દેવીને કાયમ ભરતા નહીં કેટલાય તો આમ જો સાથી સાથી હમારી દાઢી કરીને રખડે છે જોતો કરી તારા બાપ માલે તારી સિવાય આ કોળિયા કુડાલું છે મેરી દીવી આમળે આમળે અરે આમ જો રેવા દે મારા બાપ આમળે સમય ઘણો વીતી ગયો છે ભુવા જાજા છે પછી આપણે બીજા રાઉન્ડમાં હતું માતાજી પાસે આપણે જે કાંઈ અરજી હશે એ હતી કરશું પણ અત્યારે હવ કારણ કે હજી ભાઈઓના ભુવા છે નાયકના ભુવા પણ એટલા બધા છે અને ભાઈ આપણા જે આ માલા બાપાનો પરિવાર છે એને હું તો કહું છું કે થોડીક વચ્ચે જગ્યાની આવી થોડીક વ્યવસ્થા રાખજો પાલો મરી માળની તારો લખેલો કંકુનો અગસર તે માયો એ મળ્યા જગ્યા માથે તારો લખેલો લેખ છે હો કલમ અને ખડિયો તોલ મલાજો તારા હાથમાં છે માં એ મારા બાપ પાલવની દેવી જોઈ જી મેરી દેવી हमरो वाला रोहली बस्तिया जगह मत में पालो नहीं दे दिए
કંકુનો લેખ લખી દીધો છે અને મારા સીધેલા કેડે હાઈલા જાવ બેટા અને આ મુઠ્ઠી ઘણું કો મારી બહેને ખવડાવી અને જો સંદર્ભે લેખ ન લખાવું ને તેથી મને પાલવની દીવીને મને કોઈ લાગી જાય ભાઈ આમળે મારી પારકરી આમળે આમળે જય હો આપણે બબે ગાયું લેતા જાય કારણ કે ભુવા નતું જાજુ છે આલે અમે ઝપટ રાખી ભુવાઈ ઝપટ રાખે ને ઘોર વાળા ઝપટ રાખજો એક એક નો ટાઈમ ન ઉતારતા ભુવા ઉતારે હો હા કયો કયો આ આપણે નાખવા છે પણ શું છે મારી ભાઈઓ ના એ ભાવની મારા બાપ જાયા પોતી થઈ ગયું ઓલું જસવંતભાઈ ચાલુ થઈ ગયું પણ એને કઈ પાવર નું કરાવો ને હવા લગ નહીં થઈ ગયું હા તો એમ કયો તો ખરે થઈ ગયું તો ભાવની દેવી છે કેવો તમા કીધું છે ને જાકી ભલે હોય જિંદગી શીતળ વર્ણી સાઈ પણ માયદાઓ ભલે હોય અબોરડા તોય પોતા કેરી ભાઈ સમય એવો આવે તો અહીંયા હાંભળે દેવી પણ બેટા મારી વસ્તીનો પોતળીની દેવી એટલું કહું છું મને ગરીબી બતાવજો અને આ જગ્યા માથે કદાચ ગરીબીનો મુઠ્ઠી કણુકો દિયો અને બેટા કદાચ ગવડા આઈ દિયો જો હવડા આઈ ખાઈ અમીનો ઓડકાર લઈ અને જો મારી વસ્તીના જો મનના ન કરી દઉં અને જો રોતાનો જો આહુડા મોનું સી દઉં તેથી મને પોતળીની દેવી મને કોઈ લાગે ના
હવે મને કહેતા જાઓ ભાઈ દિલુ બુઆ, મને આમ કહેતા જાઓ એ પ્રમાણે હું લેતો જાઉં.